વિડીયોની અંદર બાઈક જોઈ રહ્યા છો. આ બાઈક વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો ઇન્દરસિંહને આ બાઈક વેચવાની છે. સાવ વ્યાજબી ભાવે બાઈક મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો ડીઆર કિસાન હેલ્પ. બાઈક વેચવાની છે. હીરો કંપનીની હીરો સ્પ્લેન્ડર બાઈક છે. વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2020ના મોડલનું આ બાઈક છે અને 10મો મહિનો છે. અત્યારે બાઈક ટીપટોપ કન્ડિશનમાં છે. માત્ર આ બાઈક 10,000 કિલોમીટર જ ચાલેલું છે. સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું બાઈક છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અત્યારે શોરૂમ કન્ડિશનમાં બાઈક છે. એન્જિન પાવરફુલ છે. 100% કન્ડિશનમાં એન્જિન છે. ક્યાંય પણ બાઈકની અંદર સડો લાગેલો નથી. ટોપ કન્ડિશનમાં મેગવિલ વાળું બાઈક. બાકી તમે વધારે માહિતી માટે બાઈકના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને જો તમે બાઈક રૂબરૂ જોવા જાવ તો બાઈકના માલિકનો એક વખત કોન્ટેક્ટ કરીને જજો. કેમ કે બાઈક વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે અને બાઈક તમે લ્યો તો રૂબરૂ સ્થળ ઉપર જઈ કેશ ઓન પેમેન્ટ કરીને જ બાઈક લેવાનું. ઓનલાઈન રૂપિયા ખાતામાં નાખીને બાઈક કે કોઈ પણ વસ્તુ લેવાની નહીં. અત્યારે હાલ ઘણા બધા ફ્રોડ થઈ રહ્યા છે. તો તમે રૂબરૂ સ્થળ ઉપર બાઈક જોઈ અને ત્યારબાદ ખરીદી કરજો. બાઈકની કન્ડિશન એકદમ સારી છે. કંપની કન્ડિશનમાં બાઈક છે. કિંમત તમારે બાઈકના ઓનર ને કોન્ટેક્ટ કરીને ઇન્દરભાઈને કોન્ટેક્ટ કરી ઇન્દરસિંહને પછી તમારે જાણવાની રહેશે અને રૂબરૂ સ્થળ ઉપર બાઈકની કિંમત ઓછી થઈ જશે. બાઈક તમારે લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઈક તમને અમદાવાદ જોવા મળશે. બાઈક લેવી હોય તો ઇન્દરસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા તો વિડીયોની ઉપર નંબર મળશે. ઇન્દરસિંહ નામ 63,554 વાળા નંબર પર ફોન કરી બાઈક લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.